ફૂલ તો ચાલો પેજ નંબર 36 ખોલો અને પાઠ 16 ચિત્ર પાઠ જો ચિત્ર જોવાના છે અને એના નામ અને ગુજરાતી તમારે હાથ શીખવાનું છે તો ચાલો એ ફળના નામ છે તો આપણે પહેલા બીજા ધોરણમાં પણ શીખી ગયા એટલે પાઠ ખૂબ જ સહેલો છે તો પાઠની અંદર ફળ અને ફૂલ ભેગા કરી લખ્યા છે આપણે ફૂલના નામ અલગ લખ્યા અને ફળના નામ પણ અલગ લખ્યા તો ચાલો આપણે પહેલું નામ જોઈએ આમ એટલે કેરી હિન્દીમાં અનાનસ લખવાનું છે અને ગુજરાતીમાં અનાનસ પછી ત્રીજું છે કેળા એટલે કેળું તરબૂજ એટલે તરબૂજ અંકુર એટલે દ્રાક્ષ આ તો બધાને આવડે છે શરીફા એટલે સીતાફળ અનાર એટલે દાડમ સેબ એટલે સફરજન અમૃત એટલે જામફળ તો આ આપણે કેટલા નામ લખ્યા ફળના બરાબર આને શું કહેશું આપણે ફળ અને હવે આ નામ છે ના છે ફૂલના તો ચાલો એ નામ પણ આપણે ગુજરાતી સાથે જોઈ લઈએ ગુલાબ એટલે ગુલાબ કમળ એટલે કમળ સૂર્યમુખી એટલે સૂરજમુખી મોગરા એટલે મોગરો અને ગેંગા એટલે ગલગોટો આ જે નામ છે એના જેવા જ છે ગુજરાતી એટલે તમને સહેલા લાગશે પણ ગલગોટાનું હિન્દી શું થાય ગેંગા આ તમારે એક યાદ રાખવાનું છે તો આ બધા જે નામ અને હિન્દી અને ગુજરાતી છે એ તમારે રફ બુક ની અંદર ત્રણ વાર લખવાના છે અને પાકા કરવાના છે પછી જુઓ જે પેજ નંબર 37 જુઓ એમાં જો ચિત્ર આપેલા છે અને અહીંયા કૌંસ પણ આપેલા છે અને શું કરવાનું છે તમારી ચિત્રની નીચે જે દુધિયા બે લાઈન આપી છે એની વચ્ચે હિન્દીનું નામ લખવાનું છે તો ચાલો આને શું કહેવાય શરીફા બરાબર શરીફા એટલે સીતાફળનું ચિત્ર છે ને તો એવી જ રીતે બધા ચિત્ર તમારે જોતા જવાના છે અને એનું હિન્દીનું નામ એની નીચે તમારે તમારી જાતે હોમવર્કમાં પૂરું કરવાનું છે ન આવડે તો આ પેજમાં તમે જોઈ શકો છો અને આ જે શબ્દ છે એ ત્રણ વાર તમારે લખવાના રહેશે રફ બુકમાં થેન્ક યુ